मित्रों स्वागत है तमारो नवा एक विडियो अंदर। तो आज रोज आप विडियो से आगे जो इफेक्ट आई रही है आ जेवी इफेक्ट आवे बीट प्रमाण इफेक्ट है और त्यार पछी तमारी पासे आ रीते फोटा आवशे जे बीट प्रमाण आवशे। तो आ रीतनो विडियो से आपणे तमने फूल प्रोजेक्टनी अंदर बनावता शीखवाडीशुं। साव सरल सिम्पल रहेशे। कई रीते फूल प्रोजेक्टने एड करवो, कई रीते तमे आनी अंदर तमे सॉन्ग चेन्ज करो तो करी शकशो, ते पण तमने आपणे आगळ बतावीशुं। तो विडियो थोड़ा ध्यानथी जोजो એટલે તમને કામમાં પ્રોબ્લેમ ના રહે। વિડિયોની અંદર આપણે બધું બતાવેલું છે, પ્રોજેક્ટ એડ કરતા એપ્લિકેશન ક્યાંથી મળશે અને આની અંદર તમારે સોંગ કઈ રીતે સેન્ડ કરો। તો વિડિયોને થોડું ધ્યાનથી જોતા રહેજો મિત્રો, એટલે પ્રોબ્લેમ ના રહે। વિડિયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ ન કર્યો તો સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો। તો આનો તમારે ફૂલ ડેમો જોવો તો ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે ને, બાકી તમને સ્ટાર્ટિંગમાં આપણે એક ડેમો છે આનો બતાવી દીધેલો છે। જો તમારી પાસે આ ડેમો પૂરો થઈ ગયો તમારે અહીંયાથી પ્રોજેક્ટને એડ કરવાનો છે। તો પ્રોજેક્ટ એડ કરવા માટે तो मित्रों अँ प्रोजेक्ट एड करने माटे तमारे गूगलनी अंदर आई जवानुं छे। गूगलनी अंदर आया पछी तमारे अहींथी सर्च करी देवानुं छे। ऊपर अल्पेश क्रिएशन 01 आटલું લખીને તમારે સર્ચ કરવાનું છે। તો આજે લખી દો અલ્પેશ ક્રિએશન 01, નીચે તમને આ રીતે લખેલું દેખાઈ રહ્યું છે, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે વેબસાઇટ ખોલીને આવી જશે। અહીંયા આગળ તમારે ઉપરની સાઈડમાં એક કોડ લખવાનો રહેશે। જો આ રીતે સાઈડમાં બોક્સ છે આના પર ક્લિક કરી દો। क्लिक કર્યા પછી આગળ તમારે કોડ લખવાનો છે 0674 0674 આટલું લખી તમે સર્ચ કરી દો। જો તમે સર્ચ કરશો તો નીચે તમને આ રીતના એક ઇમેજ જોવા મળે છે, આના પર તમારે ક્લિક કરવાનું છે। ત્યાં આગળ તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે ખોલીને આવી જશે। આને ઉપર કરી તમે નીચે આવી જાઓ, થોડાક નીચે આવો છો તમને આ પ્રમાણે લખેલું દેખાઈ રહેશે કેપકટ ફૂલ પ્રોજેક્ટ, આના પર તમે ક્લિક કરી દો। જો તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે એક પેજ ખોલીને આવશે। જો આ રીતે તમને એરર દેખાતી હોય તો એકવાર બીજી વાર તમે ટ્રાય કરી દેજો, ठीक है। आ प्रमाण अँ बीजी बार ट्राय कर दीजिए એટલે તમારી પાસે અહીં આગળ એક પેજ છે તો ખુલીને આવી જશે। તો મિત્રો અહીં આગળ તમારી પાસે આ રીતે જે લિંક આવી રહી છે લખ્યું છે પ્રોજેક્ટ, એ લિંક ઉપર ક્લિક કરતા પહેલાં તમારે એપ્લિકેશનને ઓપન કરવાની રહેશે। અહીં આગળ તમારે અત્યારે ક્લિક નથી કરવાનું, હવે આવી જવાનું છે આપણે એપ્લિકેશનની અંદર। તમને આ એપ્લિકેશન ન મળે તો આપણે ટેલિગ્રામનો ડેમો છે તેની નીચે તમને જોવા મળી જશે। સૌપ્રથમ તમારા એપ્લિકેશન છે આને ઓપન કરી લેવાનું છે। આ એપ્લિકેશન તમે ઓપન કરી લો ત્યાર પછી તમારું VPN છે તેને પણ કનેક્ટ કરી લેવાનું છે। आ एप्लिकेशन ने अँ आप पहला सुपर VPN से आने कनेक्ट कर लेशू। तो अँ सुपर VPN से प्ले स्टोर में मळी जशे अथवा आपणे टेलिग्राम में आपी दईशुं। अँ लख्युं छे कनेक्टेड, एना पर तमे क्लिक करजो। त्यार पछी थोड़ी वार ऊभुं रहेवानुं छे तमारे, एटले अहीं आगळ लखेलुं आवशे जो आ रीते कनेक्टेड लखेलुं आवी गयुं छे। हवे तमारे एप्लिकेशन ओपन करी लेवानुं छे, ठीक है। पहला VPN कनेक्ट करवानुं छे, त्यार पछी तमारे एप्लिकेशन ओपन करी लेवानुं छे। एप्लिकेशन ओपन थई जाय त्यार पछी तमारे पाछुं आवी जवानुं छे आपणा प्रोजेक्ट ज्यां हतो त्यां आगळ। तो आपणी वेबसाइटनी अंदर आवी जवानुं छे तमारे। यहाँ आगे तमारे लख्युं छे आना पर क्लिक करवानुं छे। यहाँ आगे तमे क्लिक करशो आ प्रमाणे तमारी पासे पेज छे तो खुली जशे। जे प्रोजेक्टनुं पेज छे तमारी पासे खुलीने आवी जशे। जो खुलीने न आवे तो तमे आगे बीजी वार रिफ्रेश मारशो तो तमारी पासे पेज छे तो खुलीने आवी जशे। आगे नीचे लख्युं छे यूज टेम्पलेट, आना पर तमारे क्लिक करवानुं छे। जो तमे आ टेम्पलेट पर क्लिक करशो એટલે એપ્લિકેશનની અંદર ડાયરેક્ટ ખુલીને આવી જશે અને ત્યાં આગળ તમારે ડાયરેક્ટ ફોટા મૂકવાના છે અને તમારો વિડિયો બની જશે। છે આ લખ્યું છે રેડ કલરની અંદર યુઝ ટેમ્પલેટ, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। આ પ્રમાણે આપણી પાસે એપ્લિકેશનની અંદર રીડાયરેક્ટ થઈને આવી જશે। એપ્લિકેશન ત્યાંથી ઓપન થઈ ગઈ છે। હવે નીચે તમને ઓપ્શન મળશે આગળ યુઝ ટેમ્પલેટનો લખેલું આવી ગયું યુઝ ટેમ્પલેટ, એના પર તમારે ક્લિક કરવાનું છે। આગળ તમે ક્લિક કરશો डायरेक्ट तमने आगे फोटा सिलेक्ट करवानो ऑप्शन आ जशे। ऊपर तमने बे ऑप्शन देखाडे विडियो एंड फोटा, आपणे फोटा पर क्लिक करी देवानुं छे अने अहीं तमारे जे पण फोटा पर विडियो बनावो छे बस ते फोटा तमारे सिलेक्ट करी लेवाना छे। नीचे तमने देखाय ते बधा फोटा आवी जाय ते प्रमाणे, ठीक है। आटલું થઈ ગયું। હવે તમારે નીચે આગળ ऑप्शन છે प्रीव्यू, एना पर क्लिक करी दो। आना पर क्लिक करशो तमारो विडियो बनीने कम्प्लीट थई जशे। त्यार पछी कई रीते एक्सपोर्ट करवो ते पण तमने आपणे આગળ बतावी दईशुं। आ प्रमाणे तमारो विडियो अहींथी बनी गयो छे। हवे तमारे अहींथी एक्सपोर्ट करी देवानुं छे એટલે विडियो तमारो सेव थईने આવી જશે। જે આના પર તમે ક્લિક કરશો નીચે એક ઓપ્શન દેખાઈ રહ્યું છે વ્હાઇટ કલરની અંદર, આના પર ક્લિક કરી દો, વિડિયો તમારો સેવ થઈ જશે। ત્યાર પછી આનું મ્યુઝિક કઈ રીતે ચેન્જ કરવું તે આપણે તમને જણાવી દઈએ। બદલવા માટે તમે કોઈપણ એપ્લિકેશન એડિટિંગ હોય તેને યુઝ કરી શકો। તો આપણે છે આપણે અલર્ટ મોશનનો યુઝ કરશું। તો પ્લસના આઇકન પર ક્લિક કરીશું અને આપણે જે અહીંથી વિડિયો બનાવ્યો હતો તે લેવા માટે આપણે 9/16 રજિસ્ટર સિલેક્ટ કરી અને ક્રિએટ પ્રોજેક્ટ पर आप क्लिक करीशुं तो अहींथी नीचे प्लसनो आइकन आवशे, एना पर क्लिक करी मीडिया में जवानुं छे अने मीडियामां जे आपणे जे विडियो बनाव्यो छे ते विडियो आपणे केमेराना फोल्डरनी अंदर आवशे। तो त्यां आगळ जईशुं अने अहींथी आपणे आ जे विडियो छे तेने लई लईशुं। आ विडियोनो जे म्यूजिक छे आपणे म्यूजिक अहींथी बंद करी दईशुं
હવે આપણું મનપસંદ જે સોંગ આપણે રાખવું હોય તે લેવા માટે પ્લસના આઇકન પર ક્લિક કરી તમને બે ઓપ્શન મળશે. આપણે વિડીયોમાંથી મ્યુઝિક લઈ શકો છો અથવા ઓડિયોમાંથી લઈ શકો છો. તો આપણે ઓડિયોમાં સિલેક્ટ કરી લઈશું અને નીચેથી જે મ્યુઝિક છે આપણે આને સિલેક્ટ કરીશું. પ્લસના આઇકન પર ક્લિક કરી આ રીતે આપણું અહીંથી ઓડિયો આવી ગયું છે. નીચેથી ઓડિયો આપણે જેની સાઇઝ છે તે આપણે અહીંથી સેટ કરી શકીએ છીએ. ઠીક છે, આ પ્રમાણે આપણે ઓડિયો છે તેને અહીં આગળ સેટ કરી દઈએ. જેટલું વિડીયોની લંબાઈ છે તેટલું રાખી અને પાછળથી એટલું કટ કરી દઈશું. જેટલી આપણે વિડીયોની લંબાઈ છે તેટલું આપણો ઓડિયો આગળ સેટ થઈને આવી ગયો છે. આ પ્રમાણે તમે અહીંથી કોઈ પણ ઓડિયો ઉપર તમારો આવો વિડીયો બનાવી શકશો. ઠીક છે, તમને મ્યુઝિક સેન્ડ કરતાં આવડી ગયું છે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.